नमस्कार, आप જોઈ રહ્યા છો જીએસટીવી સમાચારોમાં વિસ્તારથી વાત કરીશું। સૌથી પહેલા વાત કરી રાષ્ટ્રીય મહિલા પંચે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની ધરપકડ કરી છે। ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે। ઇટાલિયાએ ટ્વીટ કરીને કહ્યું કે મહિલા પંચના ચીફ તેમને જેલમાં નાખવાની ધમકી આપી રહ્યા છે। સાથે જ તેમણે સવાલ ઉઠાવતા કહ્યું કે મોદી સરકાર પટેલ સમાજને જેલ સિવાય આપી પણ શું શકે છે। भाजप पाटीदार समाजे नफरत करती होवानो पण दावो कर्यो हतो। साथे ज कह्युं के तेओ सरदार पटेल ना वंशज छे अने जेलथी नथी डरता। मने जेलमां नाखी दो, इटालियाए भाजप पर आरोप करता कह्युं के तेमणे पोलीसने बोलावी छे, तेमणे धमकी पण आपवामां आवी रह्या छे। तो आपना नेता ईसुदान गढवीए पण गोपाल इटालियानी धरपकड़ मुद्दे भाजप पर आकरा प्रहार कर्या। तेमणे कह्युं भाजप पासे कोई काम नथी एटले जूना वीडियो शोधे छे। जो वीडियो नो ज मुद्दो होय तो हार्दिक पटेल अने गोर्धन झड़फियाने पण जेलमां नाखो। वातरू छे के गोपाल इटालियानो वडाप्रधान मोदी मुद्दे एक विवादित वीडियो सोशियल मीडिया पर वायरल थयो हतो, जेने लईने भाजप महिला मोर्चाए महिला आयोग में फरियाद नोंधावी छे। अने जे मुद्दे गोपाल इटालिया दिल्ली में राष्ट्रीय महिला पंचनी ऑफिस में हाजर थया हता। तो आ समग्र विवाद नो वनटोड़ हवे आगळ वधी रह्यो छे। गोपाल इटालियानी धरपकड़ मामले अनेक जे रीते हवे तर्क वितर्क सामे आवी रह्या छे। धमकी भर्या वलण छे ते भाजप द्वारा अपनावामां आवता होय तेवुं पण गोपाल इटालिया जणावी रह्या छे। आ बधी बाबतो तेमणे ट्वीट द्वारा पण दर्शावी छे। तेवुं कह्युं के तेओ सरदार पटेलना वंशज छे, जेलथी छे नथी डरता। आ उपरांत तेमणे अनेक एवी बाबतो छे के जे ट्वीटमां तो उल्लेख कर्यो छे। आ साथे ईसुदान गढवीए पण प्रतिक्रिया आपी छे। इटालियाए भाजप पर आरोप करता कह्यु के तेमणे पोलीसने बोलावी छे, धमकी पण आपी रह्या छे। जे रीते ईसुदान गढवी जणावी रह्या छे, इटालियानी धरपकड़ मुद्दे भाजप पर प्रहार करता भाजप पासे कोई काम नथी एटले जूना वीडियो छे ते शोधी रही छे। आ साथे हार्दिक पटेल अने गोर्धन झड़फियाने पण जो जेलमां नाखो। आ साथे महत्वनुं छे के गोपाल इटालियानो वडाप्रधान मोदी मुद्दे एक विवादित वीडियो सोशियल मीडिया पर हालमां वायरल छे ते थई रह्यो छे अने महिला मोर्चाए महिला आयोगमां ફરિયાદ પણ નોંધાવી છે। તો પીએમ મોદી વિશે જે વિવાદિત નિવેદન ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યું હતું, દિલ્હીમાં તેઓની ધરપકડ કરવામાં આવી રહી છે। વડાપ્રધાન મોદી અંગે વાંધાજનક ટિપ્પણી મામલે ઇટાલિયાનો વિડીયો વાયરલ થયા બાદ ઇટાલિયાની રાષ્ટ્રીય મહિલા પંચે આજે બપોરે 12:30 વાગ્યે બોલાવ્યા હતા, જો કે ઇટાલિયા હાજર થવા ગયા ત્યારે તેમની દિલ્હીમાં ધરપકડ કરાઈ છે। अत्र उल्लेखनीय छे के वडाप्रधान मोदी सामे वांधाजनक शब्द प्रयोग थी समग्र देशनी महिलाओनुं अपमान थयानुं कही अने महिला पंचे इटालिया सामे नोटिस काढी हती अने इटालिया आ नोटिसनो जवाब आपता गुरुवारे बपोरे एनसीडब्ल्यूनी दिल्ली स्थित ऑफिस पहोंच्या हता, परंतु ते पहेला ज तेमनी धरपकड़ करी देवामां आवी। महिलाओने संबोधीने इटालियानो जूनो वीडियो छे ते पण वायरल करवामां आव्यो छे। जो कि राज्यसभाना सांसद अने गुजरात प्रभारी राघव चड्डाए पण कह्युं गोपाल इटालियानी खोटी रीते धरपकड़ करवामां आवी छे, आखी बीजेपी गोपाल इटालियानी पाछळ पड़ी छे। अरविंद केजरीवाल द्वारा पण ट्वीट करी अने निवेदन आपवामां आव्युं। तो आज मुद्दे मारी साथे जोड़ाई रहा छे यज्ञेश दवे। यज्ञेश भाई, स्वागत आपनुं जीएसटीवी मां। हैज पुट योर कॉल ऑन होल्ड, प्लीज स्टे। यज्ञेश भाई, गुजरात प्रदेश अध्यक्ष गोपाल इटालियानी दिल्ली में धरपकड़ करवामां आवी छे, प्रथम प्रतिक्रिया शुं आपनी? तो फरी तेमनो संपर्क करवानो प्रयत्न करीशुं, परंतु हालमां मळती जानकारी छे ते प्रमाणे आम आदमी पार्टीना गुजरात प्रदेश अध्यक्ष गोपाल इटालियानो वडाप्रधान नरेन्द्र मोदी ने अपशब्दो कहेतो वीडियो अचानक ज वायरल थता विवाद सर्जायो। आ वीडियो क्यारनो छे ए कन्फर्म नथी थयुं, परंतु 2-3 वर्ष जूनो होवानुं लागी रह्युं छे। आ मामले भाजपना प्रदेश उपाध्यक्ष गोर्धन झड़फियाए पण आपनी आ प्रकारनी मानसिकता देश विरोधी गणावी छे। राष्ट्रीय महिला पंचे मोदी विरुद्ध टिप्पणीथी देशनी महिलाओनुं अपमान थयानुं जणावी अने इटालियाने खुलासो करवा जणाव्युं। इटालियाए सूरतमां आ वीडियो अंगे कह्युं छे के आ भाजपनी पाटीदार विरोधी मानसिकता छे, તેઓ મારા આ જૂના વિડીયોને કાઢી અને મને છે ટાર્ગેટ કરી રહ્યા છે। તો પીએમ મોદીને વિડીયોમાં ઇટાલિયાએ અપશબ્દો કયા, વાયરલ થયેલા વિડીયોમાં ગોપાલ ઇટાલિયા જે રીતે વડાપ્રધાન વિરુદ્ધ અપશબ્દો કહેતા નજરે પડ્યા અને તેમણે કહ્યું કે હું પુષ્ટિ નથી કરતો, પરંતુ હું તમને પૂછવા માંગુ છું કે શું દેશના કોઈ પણ પૂર્વ વડાપ્રધાને આવી રીતે મત આપવાની નોટંકી કરી છે અને આ પ્રકારની વ્યક્તિ અહીં રોડ શો કરી રહી છે, દેખાડી રહ્યા છે તેઓ દેશને કેવી રીતે આગળ વધારી રહ્યા છે અને
તેમણે ડિજિટલ ઇન્ડિયાની વાતો કરી અને મત આપવા માટે દિલ્હીથી ગુજરાત છે તે આવે છે તેવું આ વિડીયોમાં છે ઉલ્લેખ કરવામાં આવ્યો છે। આ સાથે ગોપાલ ઇટાલિયાએ આ વિડીયો અંગે સ્પષ્ટતા કરતા કહ્યું કે હું ભારતીય જનતા પાર્ટી એ પાટીદાર વિરોધી પાર્ટી છે। હું અનામત આંદોલનથી લઈ અને અત્યાર સુધી તેમની સામે લડ્યો છું। આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા વધી રહી છે ત્યારે મારા જૂના વિડીયોને લઈને મને કેમ ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે। હું આગળ વધી ન જાઉં અને એના માટે મને રોકવામાં આવી રહ્યો છે। જો કે આ વાયરલ વિડીયો બાબતે તેમણે કોઈ યોગ્ય ખુલાસા નથી કર્યા હજુ સુધી। તો ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાની દિલ્હીમાં ધરપકડ, વડાપ્રધાન મોદી વિશે તેમણે વિવાદિત નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ આ સમગ્ર મામલો છે તે હવે આગળ વધી રહ્યો છે અને ગોપાલ ઇટાલિયાની ધરપકડ છે તે કરી દેવામાં આવી છે હાલમાં। તો ભાજપ મહિલા મોરચાએ મહિલા આયોગમાં ફરિયાદ નોંધાવી, જે મુદ્દે ગોપાલ ઇટાલિયા દિલ્હીમાં રાષ્ટ્રીય મહિલા પંચની ઓફિસમાં હાજર થયા હતા। તો આજ મુદ્દે આપણે વધુ માહિતી મેળવીએ, અમારી સાથે આપના નેતા ઈસુદાનભાઈ ગઢવી જોડાયા છે। ઈસુદાનજી સ્વાગત આપનું જીએસટીવીમાં। અને જે રીતે આજે પરેશાન કરવામાં આવી રહ્યા છે ગોપાલ ઇટાલિયા, એટલા માટે ગોપાલ ઇટાલિયાને પરેશાન કરવામાં આવી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા પાટીદાર અનામત આંદોલન જે ભાજપ વિરુદ્ધ થયું હતું એમાં એને મજબૂતાઈથી યુવાનોનો પક્ષ મૂક્યો હતો। પટેલ વિરોધી ભાજપ છે એ અત્યારે એમણે નક્કી કર્યું છે કે કોઈ પણ રીતે જે 33 વર્ષની નાની ઉંમરનો યુવાન પટેલનો એ યુવાન અત્યારે પ્રદેશ અધ્યક્ષ સરકાર જે સરકાર બનાવવા જઈ રહી છે પાર્ટીનો, અને એટલા માટે આખું પાટીદાર વિરોધી માનસિકતા ધરાવનાર ભાજપ ગોપાલ ઇટાલિયાને પરેશાન કરવા ષડયંત્રો રચી રહી છે। દિલ્હીમાં ષડયંત્રો રચ્યા છે, પાટીલે ગુજરાત વિરોધી માનસિકતા ધરાવે છે એટલે ષડયંત્રો રચ્યા છે, પણ આ સરદાર પટેલના વંશજ છે। જેમ જેમ અંગ્રેજોથી સરદાર પટેલ ડર્યા નહોતા, અંગ્રેજોની કોઈ તાકાત નહોતી સરદાર પટેલને ડરાવી શકે, ઈ સરદાર પટેલના વંશજને ભાજપની જેલ ડરાવી નહીં શકે। પણ જે રીતે એમનો બીજો વાયરલ ઈસુદાનજી, પરંતુ દેશના વડાપ્રધાન માટે આવો શબ્દનો ઉપયોગ કરવો એ આખરે કેટલું યોગ્ય? ગુજરાતમાં જો વિડીયોની વાત હોય તો હાર્દિક પટેલે ખૂબ ગાળો બાંધી છે, વિડીયોનો મુદ્દો તો ગોવિંદ ઝડફિયાએ પણ ખૂબ ગાળો બાંધી છે, વિડીયોનો મુદ્દો પૂછો તો બીજા કેટલા એવા નેતાઓ છે જે નંદોળ ભલોન જે ઘણું બધું કહેતા હતા આપણે ખબર છે, એ બધા ભાજપના ખેમામાં છે, ખેસ પહેરી લીધો એટલે પવિત્ર થઈ ગયા। અને તમે ભાજપના જૂના નેતાઓની બાઈટો અત્યારના નેતાઓની બાઈટો કાઢો તો આ લોકો ઉપર ખૂબ ગાળો બાંધી છે, ખૂબ ટિપ્પણીઓ કરી છે, વિડીયો મુદ્દો જ નથી। પણ 27 વર્ષનો ભાજપ છે હિસાબ આપવાનો છે એ મુદ્દો ભટકાવવા માટે કરે છે। તમે હિસાબ નથી, પેપર અમે નહીં લઈ શકીએ, પેપર ફૂટશે, ખેડૂતોને ભાવ નહીં મળે, 2017માં કીધું તો આવડ ડબલ થઈ જશે, જાવર ડબલ થઈ ગઈ, પી નહીં મળે, પાણી નહીં મળે, વીજળી નહીં મળે, કર્મચારીઓને શોષણ થશે, એ બધું ચાલુ રહેશે। તમે ગોપાલ ઇટાલિયાનો વિડીયો જોઈ લો ને એના ઉપર અમને મત આપો। એટલે સ્પષ્ટપણે હું માનું છું કે જે રીતે ભ્રષ્ટ ભાજપે ગોપાલ ઇટાલિયાને એક અડીખમ ગુજરાતીને બિન ગુજરાતી પાટીલે જે ષડયંત્ર કર્યું છે, બિન ગુજરાતી પાટીલે એક ગુજરાતી સરદારના વંશજને ફસાવવાની કોશિશ કરી છે, મને લાગે કે ગુજરાતમાંથી એક એક યુવાન બહાર આવશે, એક એક યુવાન ગોપાલ ઇટાલિયાની સમર્થનમાં આવશે અને એક એક યુવાન ચૂંટણીમાં ભાજપને મત આપશે। હવે ભ્રષ્ટાચારી અહંકારી તાનાશાહી ભાજપને કઈ રીતે હરાવી શકાય? રાજકીય ચિન્નાગોરી તો પછીની વાત છે, પટેલ સમાજના એક યુવાનને પટેલ વિરોધી માનસિકતા ધરાવે છે એટલા માટે તેને કરવામાં આવી રહ્યું છે। અને મને પૂરેપૂરો વિશ્વાસ છે ગુજરાતની જનતા ઉપર કે ગુજરાત વિરોધી માનસિકતા ધરાવનાર બહારના દેશ પીસીઆર પાટીલે જે રીતે આ ષડયંત્રો રચાવ્યા છે, દિલ્હીથી મિટિંગો કરીને દિલ્હી બોલો પડાવ્યા, વિડીયોના કારણે ફલાણા દીકડા એના કારણે આ ગુજરાતીઓમાં રોષ છે। જી જી સુદાનજી આભાર, જીએસટીવી સાથે જોડાવા બદલ।